એને હોશિયારો થવા દેતી નહીં, એનું જાયલું બાવળું લૂંટાવા દેતી નહીં. પણ રાજ્યા દુનિયાની માલી પર આપમાં હણી નો રહી, ધરતી માલી પર કોઈ ધણી નો અને તેથી કદાચ દુનિયાની માલી પર મદરી રાતે તારા આંખની માલ પરથી આહુડ પડે અને બટા જો ઓશિયારો આહુડ જો લૂંટવા ન આવડે તો મને સોટલાની મને સાવને મને ખોટ લાગી જાય બાપો. મારો દિલા દિલા બસલાનો મારો લીખાવા દેતી નહીં. મારો ઉડલે ડાયકા બસલાલો મારો રેઢો મેલતી ની મારા પહોળની માયા મેલતી ની મરી દેવી. મારો પડી કાલનો રાજા, મારો પડી કાલનો રાજા, મારો હુકમનો એકો, મારો મોરબીનો રાજા, મારી ધક્કાવારી મેલડી છે હો બેટા. દુનિયાની માલી પર કદાચ મને ધક્કાવારી મન મેલડીને મારા રાધિયા કોઈ વાદો કોઈ વાદીડો બને અને જો દુનિયાની માલી પર મારું પળ સાંડવા દઉં ને તો મને ધક્કાવારી મને મેલડીને ખોટ લાગી જાય હો, મેલડીને ખોટ લાગી જાય હો. તારી સિવાય એનું કોઈ નથી, મળે એ જગતમાં કહે છે ને કે અમારા માણાના કરમ જુદા છે પણ ધર્મ તો તું એક જ છે. આ તારે આ આવસના જુગ જાડે બુવાજી મારી મેલડી બેઠી ની મારી ધક્કાવારી મેલડી છે અને આવડા પરદી બુવા મારી નકટી વાવની મેલડી ના દીધેલા છે પણ આયાની માલી પર વિશ્વાસ તો મારી ધક્કાવારી મેલડી નો લઈને ફરે છે. પણ દુનિયાની માલી પર બટા કદાચ મારા પાલો પકડી લીધા હોય મારા થઈ ગયા હોય ને એને જો ખમો ત્યાં ભરવા દઉં ને તો તમને ધક્કાવારી ને ખોટ લાગી જાય ઓ. મારે ધન જોતા નથી મારી મેલડી, મારું રાજિયાનું દુબડું પાડ્યું રેઠું મેલડી. મોરબીની બજારની માલિકા મારા રાજિયા હું ધક્કાવારી મેલડી, હું મોરબીનો રાજા, હું ધક્કાવારી મેલડી કહેવાય. અને તારા દુશ્મન હોય અને બટાવડા મારા પહોળા છે ને અને મારા પહોળા માથે કદાચ મારા દુશ્મન તારા હોય ને કદાચ જો કદાચ તારી માથે પૂરી મીટ માંડે અને જો કદાચ દુશ્મન આંખની માલી પર ઝેર નો નાખી દઉં ને તો દુનિયાની માલી પર મને ધક્કાવાડીને ખોટ લાગી જાય ઓ, ધક્કાવાડીને ખોટ લાગી જાય ઓ, ધક્કાવાડીને ખોટ લાગી જાય ઓ. મેલડી
મેલડીઓ કદાચ દુનિયાની માલિકાર જેના ડોક્ટર ના પાડી દે, જેના વૈદ્ય ના પાડી દે, અને જગતમાં હું તો જો વારામાં વાર કહું છું ભાઈ કે જગતમાં દુનિયાથી થાકી ગયો માણા હોય ને, હે દુનિયાથી થાકી ગયો માણા હોય ને એને ઘરે જાય ને એટલે વિહામો મળે, પણ જે ઘરેથી થાકેલો માણા હોય ને દુનિયામાં ક્યાંય વિહામો નથી મળતો. પણ એનો વિહામો તો મારી ધક્કાવારી મેલડી બની જાય. દુનિયાની માલિક પર બટા જગતથી હારી ગયા હોય ને અને દુનિયાની માલિક પર મારી મેલડી પાસે આવે ને જો રાખ હોય ને રાખમાંથી જો રાજા કરી નો ફેરવું ને તો મને ધક્કાવારી મને મેલડીને ખોટ લાગે હો, મેલડીને ખોટ લાગે હો, મેલડીને ખોટ લાગે હો. અમારા વાલા ને વેરી થવા દેતી નહીં, દેતી નહીં મરી દેવી. મારા દાદા ફેરું રામજીની મારી ટીંબાવાળી મેલડી મારા દાદા ભેરિયાની કારી નાગણી કહેવાય છે. આવડો મોરબી હિસાબ અત્યારે પોલીસ થાણેથી ફોન આવે કે ભાઈ તમારે પોલીસ થાણામાં આવવાનું છે, એટલે આપણી જાંગું હોય ને પગ હોય ને ધરુજવા મને હે. પણ જેથી રાજા રજવાડાની માલિકાર કોર્ટ કચેરી કે પોલીસ કાયદા નતા, પણ તેથી મારા બાપ ફેરિયાને વઢવાણથી વાદ્યા અને મલકા કુંજના કારણ આવ્યા હતા. અને મોરબીની માલિકાએ એલાન કરી દીધું કે કોઈની માતા હોય, કોઈ ભૂવો હોય, કોઈ દેવી લઈને આવ્યા હોય તો આનો વાદ પૂરો કરી દે બાપ. અને એ સમયે 3 દેવી હતી અને 3 દોહલિયા બનાયેલી જગ્યા માથે મારો બાપ જેઠિયો એક તેડું પાણીની માલી પર મારા બાપ જેઠિયાને જાય, એક તેડું મારા બાપ લખડિયાને જાય, અને તેજુ તેડું હતું ટીંબાની માલી પર મારા બાપ ભેરિયાને જાય. અને તેથી દુનિયામાં એ રાજના તેડા આવ્યા ને મારા બાપ ભેરિયાની 7-8 વર્ષની ઉંમર હતી, તેથી ઓછું રહું પડી ગયું. મારું મોત બગાડવા બેઠી થઈ મારી મેલડી. મારી આના કરતા મને ભેરિયાને કદાચ કારોટડો આપડીને મને મોત આપ્યું હોત ને તો મારી ટીબાવાળી મેલડી આજ તારા નામે મરી જા. પણ મારી મારું જાતું પણ દુનિયામાં કોઈ નથી. મારું મોત બગાડતી મારું જાયલું બાવલું લૂંટાવા દેતી. પણ તેથી મારી ટીંબાવાળી બોલી મારા ભેરિયા એ વઢવાડથી વાજા ને મલકા કુંજના કારણ આવ્યા છે ને, પણ કરંડિયાની માલિક પર જો કારોતરા લઈને આવ્યા ને તો થોરા પારેવડા કરી નો ઉડાડું ને તો મને ભેરિયાની દેવી મને ટીંબાવાળીને ખોટ લાગે હો, ટીંબાવાળીને ખોટ લાગે હો. મન કારી લાગણી લે મન ટપુરો મન મરાય નહીં મારા રાધિયા. કદાચ દુનિયાની માલી પર કોઈ પારકું પાથર આવે અને ભૂતડા લાવ ખાવ કરતા હોય એની માલી પર કદાચ મને ટીંબાવાળી મને ભેરિયાની નાગણી ટપોરો મારજે અને કદાચ તારા જાગતા મહાણિયા હોય 5200 ભૂતાઓ ભાગ નો પાડું ને તો મને ટીંબાવાળીને ખોટ લાગી જાય હો, ટીંબાવાળીને ખોટ લાગી જાય હો.
જય હો મારું જય હો જય તું માર્યું કોઈ લાગ્યો લાગ મને મરના બેટા કોઈ લાગ્યો લાગ અને કોઈ વિદાગરો આવે ને કદાચ જગતની માલી પર કદાચ જો લાગ્યો લાગજો પૂરો પડવા દઉં ને તો આજ મને સોટલાની મને સાવને ખોટ લાગી જાય બાપો બાપો મારી દેવી મારા પાગલ ના ભેડું વાય વાય મારી લીલવાની દેવી ચીખલીના જુગદાળવા હુના થાવા દેતી નહીં થાવા દેતી નહીં ચીખલીના જુગદાળવા મારી એટી વસ્તી છે ને અને મારી એટી વસ્તી કદાચ દેહજા વધેમાં જાય અને બટા જો કુંજડી વરાકડો લાવે એમ જો વરાકડો નો લાવ પાખડીના તાર નો માંડું ને તો જગતની માલી પર મને સાવને ખોટ લાગી જાય ઓ સાવને ખોટ લાગી જાય ઓ જગતમાં કદાચ માંડવો નખાણો હોય ને તો પેલો છે ને મારી મોમાઈનો નખાણો છે રાજભાઈ સગવટા હોય ને તો 12 કલાકનો એથી 24 કલાકનો કદાચ સગવટા જાદી હોય તો 3.5 નો માંડવો નાખે પણ મારી મોમાઈનો જદી ઈ કચ્છની મારી પર જેદી મૂળું આપાએ મારી મોમાઈનો માંડવો નાખ્યો તો ને તેદી 6 મહિનાનો માંડવો નાખ્યો તો તેને જેવું કમર પાંખી બધાયને વાયક હતું એક બામણીઓ ભાટ હતું ને વાયક નથી બાપ પણ જગતમાં કહે છે ને કે કર્મે માંડ્યા કીર્તાર છઠ્ઠીના ચૂકે નહીં હુનર ભલે કરો 1000 આખડ વેળાય આડા આવ્યો ભાઈ હે અને તેદી દુનિયાની માલી પર આવી રીતના માતાજી ભગવતીનો માંડવો રસી હતો અને મધરી રાતે મારી મોમાઈ આવીને ઉભી રે મારા મૂળું આ માંડવો મેલેનાનો મોમાઈ જાઉં છું આની સમયની માલી પર મૂળું આપવાની આંખની માલી પરથી દળ આહુડા પડવા મહેનતમાં જવા દે મારી મોમાય માંડવો કાળો પડી જાય છે બળે અમારી જાય ને તો ભલે જાય પણ મારી બામણીઓ આવીને કદાચ જો માંડવાની માલ પર જો રમતું માંડી જાય ને તો મારી મોમાય તને દુનિયામાં કોઈ માનશે નહીં હો આને એટલું બોલે ના બોલે હારું ન બોલે તાતો બામણીઓ ભાત આવીને કેવા મેનો ભુવાવ તમારી મોમાઈ જેવો ધણી હોય ને તો મને દેખાડો બાપે અને તેદી મારી મોમાએ કીધું બેટા જા જગતમાં પારણીય પોટેલા 6 મહિનાના દીકરા હોય ને તો આજે બોલી જાય ને કાલે બોલી જાય પણ કદાચ દુનિયાની માલ પર મારી 5 કુવાસી લઈ જાય ને કદાચ નદીના નારવે જા અને 9 નારમાં ખોદાવજો નારવે હોકારા નો માંડું ને તો મને મનસાગરી મને મોમાઈને ખોટ લાગી જાય ઓ મોમાઈને ખોટ લાગી જાય ઓ મોમાઈને ખોટ લાગી જાય ઓ વળી ચીખલી તમારા ધામ
કોઈ પારકું પાથર આવે અને તારા 5200 ફૂટાવર હોય ને કદાચ મને ઝગલાની મને મેલની ટપોરો માર અને કદાચ જો હવા વેતની નાગડી બની જો રમતું નો માંડું ને તો મને ઝગલાની મને મેલની ખોટ લાગી જાય હો ખોટ લાગી જાય હો બની સની હાલો હાલો મારા વિરાટ દિશામવા હાલો મારા વિરાટ દી સકાલી વારે પણ ક્યાં ગયો મારો નામનો સાયો મારો વીર હનુમાન કદાચ એ ચીખલીની માલિકાર અત્યારે હાડ કડદુકની માલિકાર મારો વીર હનુમાન થઈ જાય છે આન દુનિયાની માલિકાર આવડો મારો તુલસીઓ દીકરો છે ને આન દુનિયાની માલિકાર કદાચ મને હનુમાનને યાદ કરે અને બટા જો દુનિયાની માલિકાર તારા કદાચ દુઃખ આવે ને દુઃખને પીને હાઈલો ન જાવ ને તો આજ મને સોલંકીના ખાધું આજ મને હનુમાનને ખોટ કર્યો હો હનુમાનને ખોટ કર્યો હો અને ઓલા ગોળીએ અવરા તેદી મે પણ ભલો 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 મારી ગોરીવાડી ના તેદી વધારના જગતની માલિકાર કદાચ મારો 52 વીઘાનો બગીચો છે ને બગીચાની માલિકાર જો ફૂલડું કરમાવા દઉં ને તો આજ મને સોલંકીના મને સુરવીરને ખોટ લાગી જાય બાપ કોઈ સુરવીરને ખોટ લાગી જાય બાપ તારી સિવાય જગત માય મારા રોતા નાયા હુણા કોણ લુખે વરદીનાનું મયુરભાઈ દુનિયાની માલિકાર જગતમાં જેથી રોતા હોય ને પડતી બાપુ તેથી આહુડા તો બાપની દેવી હોય ને એના સિવાય જગતમાં કોઈ નો લુખે બા મારો દાખલો મારો વાય વાય મારી સુપલાની અરે બોલા જહા કોણે છેલી પસેડી હતી હો અને તેદી એને માયા ધન દોલત કાઈ નતું માંગ્યું અને તેદી અંતરની માલ પરથી આહુડા એટલા પડતા થક મારી તારા પાએ માયા ધન દોલત માંગવા નથી આવ્યો મારો જહાનો મારી દેહ આજે પડી જાય કાલે પડી જાય પણ મારી હું જહો મરી જાય છે આ ખાડિયા ત્રિશુલની માલી પર મારી સોટીલાની દેવી બાવા જામી જશે જગતમાં કોઈ નહીં રહ્યો મારું દુબળું પાલ્યું જેઠું મેલી દેતી મારા ભિખારીના એ મારા કંગાલના એ
મારા ઉપરાળા મારી દેવી કદાચ મારી વસ્તી રહે જાય વધેમાં જાય અને ખોટા રૂપિયાની અરજી નાખે જો ખોટા રૂપિયાનો જો વકીલ નો બની જાવ ને તો જગતની માલિક પર મને સોટીલાની સાબને ખોટ લાગી જાય સાબને ખોટ લાગી જાય ધારા નાયા ધાર રે મન ભોય વારી મન મેલડી ને આ મારી બગડો ફડાકાની મારી પિસ્તોલ મારી તાતુ કી તલવારું કહેવાય મારી ભોયવારી મેલડી બટા કોકદી દુઃખ પડે કોકદી વેરા પડે અને કોકદી એવો સમય થઈ ગયો હોય ને અને તમારા દુશ્મને ઘેરી લીધા હોય અને દુનિયાની માલિક પર જાવ કદાચ દુનિયામાં તારા પાર ભડાકા વારી ફૂટે ન ફૂટે પણ એના પહેલા કદાચ જો પસાડી મારી ન નાખું તો તમને કોઈ વારી મને મેલડીને ખોટ લાગી જાય તમને મેલડીને ખોટ લાગી જાય ખોટ લાગી જાય મારા દીના મારા દીના કસનાની જીવાયું મારી ભોયવારી મેલડી મેલડી મારી ભોયવારી મેલડી હો મેલડી હો સિવાય કોણ ખબરું કારણ જગતમાં રાત ભાગે અને મધરી રાતનો ગજરો બની ગયો હોય કારણ મળે પાયકુ વિલાલા આપહુલા કારણ જગતમાં મળે આ તારો ભરતીયો છે ને એને તારી ગતિની તારી ગતિની કાંઈ ખબર પડતી નથી પણ આ પાયખું વિનાના પફુડા છે ને એને લૂંટાવા દેતી મારી ભોયવારી મેલડી મેલડી પૈસાની પૂરનું મારી મેલડી
આ મારી વગર પૈસાની કોરટ શું કામ કહેવાય છે કે રૂપિયા વાળા હોય નાણા વાળા હોય પ્રદીપ બાપુ ઈ તો કદાચ કોર્ટની માલી પર જાય સુપ્રીમ કોર્ટની માલી પર જાય હાઈ કોર્ટની માલી પર જાય ને વકીલ રાખીને એના કેસ લડી જાય પણ મારો વગર દોકડાનો વકીલ તો મારી મેલડી છે મારી ભોયવાળી મેલડી એટલું કે હાથની માલી પર કડિયું હોય પગની માલી પર બેડિયું ને કદાચ નેવર છૂટી ગયા હોય આને બટા કદાચ જજે એમ કહી દીધું કે આને ફાંસીનો હુકમ પણ મારી મેલડી તો એટલું કે દર રવિવાર આવે ને રવિવારે હોલ હિન્દુસ્તાનની કોર્ટ કચેરી બંધ હોય તેથી મારી મેલડીની હાઈ કોર્ટ ચાલુ હોય તેથી કદાચ મારી ભોયવારીને આશરે આવી જાય અને બટા સોમવારનો દલ ઉગે અને જો મારી વસ્તીને જે કદાચ નિર્દોષ નો છોડાવું તો મને ભોયવારી મને મેલડીને ખોટ લાગી જાય ઓ મેલડીને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ મારા યંત્રના બેદુ ઓ મારી ભોયવારી મેલડી જગતનું જોર નથી હા મળે હા ભાઈ હમા જોઈએ એ મારી ભોયવારી મેલડી જોઈજે જોઈજે મારી આ સોયરો બાબતો મારી નમવા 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 જેતી નહીં મારી ભોયવારી મેલડી જોઈએ એ મારા ભાગતી વેળાના ભાગ્યા મારા મધરી રાતના હોકારિયા કારણ મેહુલભાઈ જગતમાં મારો મધરી રાતનો હોકારિયો મારી મેલડી શું કામ કહે છે બાપુ કે જગતમાં મધરી રાત થાય ને એટલે બધાય હોઈ જાય હે કોઈ દુનિયામાં કોઈ જાગતું ન હોય પણ કદાચ મધરી રાતે
મારી મેલડીને ટકોર કરો ને અને જો મારી મેલડી હોકારો નો દે ને તો જગતની માલિક પર મારી ભોયવાળી મેલડી નો હોય હો ભોયવાળી મેલડી નો હોય હો ભોયવાળી મેલડી નો હોય હો જોઈએ એ મામા એ મામા આપણે જોઈએ મારી અમારા વાલા એક દી વેરી બની જાય પણ તું વેરી બનતી નહીં મળે એ અમારા વાલા વેરી બની જાય ને તો ભલે બની જાય હે વાલા એક દી વેરી બની જાય પોતાના હોય પારકા થઈ જાય ને દુનિયામાં કોઈ ન હોય ને પણ મળી મારી ભોયવાળી મેલડી તું અમારેથી વેરડ બનતી નહીં અમારેથી મોઢું ફેરવી લેતી નહીં મારી મેલડીઓ મારા યજ્ઞના ગોળા મારા રાખલા રતન મારી ભોયવાળી મેલડીઓ માં હાલો મારી વડલી